હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બાળકો માટે એકદમ ટેસ્ટી નાસ્તો જે બટેટામાંથી બને છે। આને તમે બટેટાની કતલી પણ કહી શકો છો અથવા બટેટાની ચિપ્સ પણ કહી શકો છો। 5 મિનિટમાં આ નાસ્તો તૈયાર થઈ જાય છે। તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે તેની સામગ્રી જોઈ લઈએ। તેના માટે મેં એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું લઈ લીધું છે। 1 ચમચી કેચઅપ, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 2 ચમચી તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે। સૌથી પહેલાં આપણે બટેટાની છાલ કાઢવાની છે। બટેટા છોલવાનું જે ચપ્પુ હોય છે તેનાથી આપણે બટેટાને છોલવાનું છે અને તેની છાલને કાઢી લેવાની છે। અહીંયા મેં છાલ કાઢી લીધી છે। હવે આપણે બટેટાને આ રીતે સ્લાઇસ કરી લેવાની છે। જે રીતે આપણે બટેટાની વેફર પાડીએ છીએ તે રીતે જ આ રીતે ચપ્પુની મદદથી સ્લાઇસ કરવાની છે। તમે ચિપ્સ બનાવવાનું મશીન હોય તેનાથી પણ આની ચિપ્સ બનાવી શકો છો। અહીંયા મેં આ રીતે આખા બટેટાની ચિપ્સ બનાવી લીધી છે। અહીંયા મેં એક જ બટેટાનો ઉપયોગ કર્યો છે। તમે 2 કે 3 બટેટાનો ઉપયોગ કરી શકો છો। સારી રીતે મેં અહીંયા બટેટાની સ્લાઇસ કરી લીધી છે અને તેને મેં એકવાર ધોઈ લીધી છે। હવે તેમાં આપણે મસાલા કરી લઈશું। 1 ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી તેમાં આપણે ધાણા જીરું પાવડર નાખીશું। હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને છેલ્લે તેમાં આપણે 1 ચમચી કેચઅપ નાખીશું। કેચઅપ નાખવાથી તેનો ટેસ્ટ બહુ જ સારો આવે છે અને બાળકોને બહુ જ ભાવશે। 1 ચમચી કેચઅપ નાખ્યા પછી તેને સારી રીતે હાથેથી જ બધું મિક્સ કરી લેવાનું છે અને બટેટા ઉપર સારી રીતે બધું જ લગાવી દેવાનું છે। આ રીતે હાથની મદદથી મિક્સ કરવાથી બટેટાની અંદર બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય છે। અહીંયા તમે જોઈ શકો છો બટેટાની ચિપ્સમાં મસાલો મિક્સ થઈ ગયો છે। હવે તેને આપણે ફ્રાય કરવાની છે। તેને શેલો ફ્રાય જ કરવાના છે। એક તવી લઈ લઈશું અને તેની ઉપર આપણે 1 ચમચી જેટલું તેલ નાખીશું। ગેસને આપણે ફૂલ ગરમ જ રાખવાનો છે। તેલ નાખ્યા પછી જે જગ્યાએ આપણે તેલ નાખ્યું હોય તેની ઉપર આપણે બટેટાની ચિપ્સ લગાવીશું। જે આપણે મસાલાવાળી ચિપ્સ તૈયાર કરી હતી તે આપણે તેલ ઉપર રાખી દઈશું। ધ્યાન રાખજો જે જગ્યાએ તેલ હોય તેની ઉપર જ આપણે ચિપ્સને રાખવાની છે। જો બહારની સાઈડ હશે તો ચિપ્સ આપણી બળી જશે। અહીંયા એક બાજુ ચિપ્સ સારી રીતે ચડી ગઈ છે અને તેને આ રીતે ખરપિયાની મદદથી બીજી બાજુ આપણે પલટાવી દઈશું। બહુ ધ્યાનથી આપણે તેને પલટાવવાની છે। જો તેલ ઓછું લાગતું હોય તો તેની અંદર આપણે થોડુંક તેલ નાખવાનું છે। અહીંયા હું અડધી ચમચી જેટલું તેલ વધારે નાખીશ। બધી જ ચિપ્સ ઉપર થોડું થોડું તેલ નાખીશ અને ફરીવાર તેને બીજી બાજુ પણ ચડવા દઈશ। અહીંયા તમે જોઈ શકો છો બંને બાજુથી ચિપ્સ સારી રીતે ચડી ગઈ છે। આ રીતે ઉપર થોડુંક લેયર ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે। બધી જ ચિપ્સે આ રીતે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું। આ રીતે મેં બધી જ ચિપ્સ તૈયાર કરી લીધી છે। બહુ જ ટેસ્ટી લાગે છે। તમે તમારા ઘરે આ રીતે ચિપ્સ જરૂરથી ટ્રાય કરજો। તમારા બાળકોને આ ચિપ્સ બહુ જ ભાવશે। આ ચિપ્સ તમે બાળકોને ટિફિનમાં બનાવીને પણ આપી શકો છો। 5 મિનિટમાં આ ચિપ્સ બનીને તૈયાર થઈ જાય છે। તમે તમારા ઘરે આ રીતે આ ચિપ્સ બનાવજો અને અમને કમેન્ટમાં કહેજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી। જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો જેનાથી નવા વિડીયો તમારા સુધી જલ્દી પહોંચે। મળીશું આવા જ નવા વિડીયોમાં આવી જ નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો।